કળવા ભલે હોય કોઠી પેલા મારી નાખો કળવા ભલે હોય કોઠી પેલા પણ મોસ મે મીઠા ખરેખર મિત્રો જાતા હોવા વાતણિયું કે છે વગતણી જણે જણે જજવ્યું જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતણિયું આ તો સાયર લેરું થોડિયું મુજ ઘટમાં ગણેર્યું રગડી તળ હજી ન પૂગ્યું તા તો ધજી પડ્યું ભલામાં આનંદ કહે કર માન દાયા તો માન હે માન હે માન હે માન હે એક માણસ લાખો દેતા નો મળે બીજા મળે ત્રાબિયા ના તેર મારા કદાચ ગમે એટલા રૂપિયા દિયો મારા બાપ પાલો જેવું કોઈ થાય એના જેવા કોઈ બની ન હોતી કારણ ઘણી વખત કહું છું કે આપણે અત્યારે રોઈ છીએ પણ આપણા હાટું રોઈ છીએ એમાં આપણે હદાય આવી ગયા આપણે રોઈ આપણા દુઃખને રોઈ પણ જે વડવા હતા જે ડોહલિયા હતા ને દીવી હાટું રોતા હતા એના હાટું દીવી હાટું મળે માયા જાતી હોય તો ભલે વહી જાય મારી દેવી ખેતર કોઈના જાતા હોય તો ભલે ભલે માયા જાતી હોય તો ભલે જાય ખેતર કોઈના જાતા હોય તો ભલે જાય મારા ભાઈઓ જાતા હોય તો ભલે જાય હગુ જાતું હોય તો ભલે જાય मेरी गरीबी देवी तू मन सुड़ी न जाती नहीं अरे मारो बाप पालो सुना કે ભાઈ આ દેહમાં જે લગી જીવડો હોય અને મારી દેવીની મસીની લઈને આમ હાલી નીકળે મારે પાલવથી જોવાય કે એના કરતા તો એના પેલા હું મરી જાઉં દેવી હાટુ જે મરવા તૈયાર થઈ જાય ને ઇતિહાસના પને અમર નામની તાણ એવા વાલાના વિયોગ ભૂલી ગયા મરી નાજની પાપનો પૂરો આવ્યો પાપનો પૂરો આવ્યો પલવની અને ભલામણ તો કોક વિશ્વાસ રાખીને બેઠા હોય કોક તારા થઈને બેઠા હોય તારા સામે ઓરતો રાખીને બેઠા હોય મારી એવા મસલા બન્યા સિદ્ધતી ની એવા મસલા બન્યા સિદ્ધતી ની બરાબર પાલવી જગત ને કીધા જેવું નથી અંતરના ઉડાણની તો તું જાણતી હો ભલામાં મધની રાતે નીંદર નો આવે ક્યારેક નીંદર ઉડી જાય ને સાર ભીતના વસે ખાટલામાં પડખા ફરતો હોય કેને કહું મારી કેને કહું મારા દુઃખની વાતું મારા બાપ પાલવી કેને કહું અરે એ નબરું પાણી જોઈ માણા હટી જાય જગત હટી જાય
बोले यमने आगरी में जानी तू मोठू फिरवी भी रहती नहीं हमने कारिया भुरियानी खेदलानी मरी मां जलावड़ी मारा दादा पालवनी देवी घणी जदिया बालुडानु बावडू जायलु तेदी बोली छो मारा धनिया एक नहीं पण कदा 51 उभा राय हमणे मारी मिठाईनी वस्ती कदा मारी बोली प्रमाणे हाली आवे અને કદા જો પાંગન જો 51 જો પૂરે રાવ કદે દીધી તો हमणे ये तारी कलम से हो जाजी कमा मारी नाखते मारी भाईनी गोली प्रमाणे हालाव कर दिया અને કદે જો લાલ લીટીની સહીમાં માથે જો કાળી લીટી જાવત તાવા દોડી દીધી તો પાછી રણની દેવી સૌ આફલી વાળી અને કોઈ મારી નવાણું નાચ કદાચ ગુંબીઓ પાડે અને ધા કરે ઓશિયારું આહુડું પાડે અને મને રણની દેવીને હાથ કરે મારી વસ્તીમાં દે કોઈ મારી નાચમાં દે કોઈ દુઃખ પડે અને કોઈ ઓશિયારું આહુડું પડે જો ઓશિયારા ઈસમનો કદું દીધી તો આમળે હવે અલીની દેવી મારા પા બડા રામલાની મારા બાપ રામલાના એ રતની દેવી અમુક અમુક ઇતિહાસ એવા છે ને અમારે મસ્કિયામાં તો ગુડલની જગ્યામાં અમારે રામા દાદા દીવીની જાતર કરતા હતા, દીવીને સંભાળતા હતા અને રાજની માલિબાથી કોઈએ સારી કરીને મારા બાપ રામલાને અંધાર કોટડીની માલિબા કરી દીધો. વાતોળીની આ લીમડે જનાવર માયતું છે. આવી રીતે આર્થિક રાજ થઈ મારો બાપ રામલો અંધાર કોટડીની માલિબા હાથમાં હાથ કરી પગમાં બેડી આંખની માલિબાથી બોર બોર જેવડા આહુડા કરે. પણ ઓલા જેલના સિપાહી હતા ને એને કીધું કે રામલા શું રોસ શું આહુડા પાડસ, આયા તને કોઈ સાનો રાખવા નહીં આવે. કેના હાટુ રોસ કેના મોરતા કરસ
એ મારો બાપ રામ નો એક ભાઈ મને ભાઈ નો મને મોર તો દીતી મને મારા બાપ સીધી બીજાની દીદી મારા બાપ બોનિયાનું પીડું પાણી અરે જગદી બહે બહે વરના વાળા વીતી ગયા તો એ મારા બાપ રામલેની દેવી મારા બાપ સીધી પૂજેલી દેવી બોલી મનો મોહનિયો જરા મન કાજરો મોહનિયો મન કાજરો કીધે કોઈ મારા મોહનિયાની અધૂરી પૂરી કરી દ્યો અને યાદ હતા મારી રામલેની દેવી પાસે મારી સીધી પૂજેલી દેવી પાસે માંગણીઓ માંગો અને બેટા જો માંગણીઓ પૂરી ન કરું ને ત્યારે મને રામલેની દેવી મને સીધી પૂજેલી દેવી મને ખોજ લાગી જાય હો બડે એકદી રાજકોટની જગ્યા માથે બોલીશો જેદી આ બાલુડાના બાવડા જાયલા તેદી બોલીશો કુંઢાડી મહેમાન ગતિ માણીને બોલીશો મની કુંઢા ભજણી રામલેની દેવી પછી પગદનિયો માથો પછી કુંઢા માથે રમવા ઉતરી મારા દાદા સીધી પૂજાની દેવી પછી હાથમાં ખાંડા ખબર લઈ ઈ કુંઢા માથે સોળે સોળગાર સજી મારા બાપ રામલાની દીદી મારી બગરિયા એહાની ભાંગદારી મારી કારિયા ભિયાની ખેદનારી પણ જઈએ મારો બાપ રામલો રોતો તો ને તઈ આવી તમે મારા રામલા રોમા અને એક બીજો કુંડલની હવેલી નો ધ્રુજાવું આપણે કહીશું ને કે કાર્યો પૂર્યો હકીકતમાં પીધો એ રાજમાં લાગી અને ગોંડલ સ્ટેજ આવીને ઉભા રહ્યા કે રામા દાદા કોઈ પણ શરતે તમારી દેવીને વારો તઈ મારા બાપ રામલાની દેવી મારી વિહિરી બોલી કે વરુ ખરી એ કાર્યો તો બાંધો છે પણ તારા રાજમાંથી ભૂરીઓ દે ને એ તો મને રામલાની દેવીને મને કરતી થાય કોઈ જાદુગરા કોઈ વૈદાગરા યા મને મેલડીને બતાવો ભલે ભલે મારા મસિયામાં કોના ખોડિયા મારા કુડિયા પીર જય જય ધૂણાવશે મને દાદા એ પાલવની મારો દુખિયા સુખમાં હા ભળે સાહેબી
દુઃખમાં ભલે દીદી મરી તો ખરેખર ભાઈ સમય આવે ને કે બધામાં કીધું છે સારું હોય તો એ તો હવ આવે પણ દુઃખમાં દીવી સિવાય કોઈ ન આવે આ જગત સારું દેખી હવ આવે પણ જઈએ એરા પડે જઈએ દુઃખ પડે ને તો એ દીવી સિવાય કોઈ ન આવે यदि हवा हो वादीरा में वाज मांडो तो ने धीरे धीरे एक एक કરીને હંધા મીંડા તા હરવા કોઈ નતું રહ્યું અને જો અહીંયા કોઈ હોત ને તો મારા બાપ દુધબલ ને તેડવા જાવો ન પડે આઈ વાત થી સાક્ષી છે અને વાદીરા में વાદ માંડ્યો એક પછી એક લાખ લેતા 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 સેલો લાગે તો એક પોટલો અમારા વાદીનો ને એક પોટલો તારો પાલવ આ મારણિયાના તરાવની માલિકા નાખી જો તારી પાસે દીવી હશે તો તને તારી લઈશી નકર અમારા વાદીને તો મારા વૈદાના પડે અમે તારી લઈશું ભલે એવો સમય આવે એવો જ્યારે સમય આવે ને ભાઈ રૂઠી જાય હકુ રૂઠી જાય તું રૂઠતી નહીં મારા બાપ પાલવજી તું રૂઠતી અરે બેટા કદાચ મારી વસ્તી મારી બનીને હાલે મારી પાલવની દેવીની કીધી કરે અને જુગભાઈ જો મારી વસ્તી ને શેતરું ને તેની મને પાલવની દેવીના નામનો સારીઓ ભાઈઓ કોઈ વરતિયા કોઈ વાંજા કોઈ વાદીડા અડદના દાણા મંત્રી મારી વસ્તી માથે ઘા કરે અને મને પારગલીને હાથ ગાય પણ ધરને ખાંડા કે રાજન ખે અરે મારી વ્યાકળ કારણ વીરવાસરા ઓલા નગણા આવે ની મારા સંગ ઓલા નગણા આવે ની મારા સસમા કાડી ઉલિયને કમાણ સાજને દીજો સડે અય મારા બાપ ખોડવાની દેવી મારા બાપ રૂખની દેવી મારી હુરાણીના જોહની દેવી મારા બાપ ધનવા લાદવાની દેવી મારી નવાજ નાના માયડા મંડાણી દેવી મારા બાપા ખોડવાની હમણે
બગીચો ભેરાવા દેશની બગીચો બેટા એક દી મારા એક ખોડવાના એ ગામડા મે દાદા રૂપાની દીવી રસાઈ સાસુ તન સમળે પછી હાલુ જો નદીને રાત મારી ધરોઈ આવ્યા નહીં મારી ખોડિયાલ તારો ઢોળો ખોડિયાલ તારો ઢોળો હવે દરમાંથી કન્યા જવાબ ખના નામે બેઠી હોય ખોડિયા મળે મેરી માં તેજી પુરી પડાયુની દી મરી ઉગતાની દીવી મારી માલણી આપના મેલાળની દીવી માલણી દીવી સુખનું સુખનું જોયું સુખીઓ માણા હોય જેને દુઃખની નો ખબર હોય અને દુખીઓ હોય ને જેને સુખનું સપનું નો જોયું ખરેખર ભાઈ આ વસ્તી માથે દાદાનો સાયો ગયો છે हमारे नौका बाबा त्यार પછી બાપડો પણ સાયો ગયો જગતમાં નોધારા બની એકલ બની એના વસ્તી રજનતી હતી રોતી પણ તઈ ઓર તો તમારો બાપ પાલવની દેવી હતો અમારું જગતમાં કોઈ રહ્યું નહીં મારી દેવી મારું દુબરું પાણી રૂ મારું દુબરું પાણી રૂ બની જગ્યામાંથી આવી હતી આ બાલુડાવડા બાવડા જાય ને તઈ ભૂલી એક દી પેલા મારી વસ્તીની કીધી કરી દઉં મારી વસ્તી માંગે ઈ કરી દઉં પણ પછી મારી વસ્તી મારી પાલવાની દીવી કીધી કરવી પડે ખરેખર ભાઈ ડોક્ટરના નિદાન દીવીએ ખોટા કર્યા છે ડોક્ટરના રિપોર્ટ ખોટા કર્યા મારા વિપુલિયા ઈ પાલવાની દીવી પણ કદાચ મારી વસ્તી મારી બોલીને ઓળખે અને મારી પાલવાની દીવીના હિસાબમાં હાઈલે આવે અને સુગમાઈ જો મારી વસ્તીની માયા મેલું ને તેની મને પાલવની દીવીના નામનો સાજો બાકી જાય દેહની વાટે તારું નામ લઈ રખડતા હોય મારી દીવી દેવદેની વાટે એકલા રખડતા હોય આધાર કેનો હોય આધાર તો મારા બાપ પાલવની દીવી નો હોય પણ બેટા કદાચ મારી વસ્તી માથે કોઈ હેરું માંડી જાય અને મારી વસ્તી માથે કોઈ કારી આંખ કરી જાય અને બેટા જો પાલવની દીવી જો એનો હિસાબ ન કરું ને સાંભળે અને કોઈ વીર મુઠડીએ રંગવા વાળા આવે કોઈ ઉલમી નર જાગે
અને તેથી મને પારક ને ખાલી હાથ તો કરજી અને બેટા કદાચ જો લાગીએનો લાગજો પૂરો પડવા દઉં આમળે આ ડોલી જય હો એ મારા વાલા મારા વિહાર મારી કડીની કંસારી દીદી મારા દાદા નાથિયા કવલિયાની હીરબાઈ દીકરી ના થેરી ના હવની શબ્દ હિમજા જેવા નાથા દાદા અવલ દાદા 10 12 વર્ષની ઉંમર એક બે નથી જેનું નામ હીરબા અહલપરી વાવે ધૂપ દીવા કરતા ને ભરત ભુવા તઈએ ધૂપેણીયું નતું ઢાકણીએ નતું હવે ધૂપ કરવો છે માં હીરબાઈ દીકરી પોતાની હથેરી રાખે એમાં દેતવાના અંગારા નાથીઓ ગુગરની કટકી હોમે અવલિયો તેરનીઓ કરિશ્કો પણ ભાઈ ઈ જાણવા ગયા ગયા ઈ જાણવા મારી કડી પડે મારા બાપ હીરિયાની દીદી મારા બાપા ના બાપજીની દીદી મારા બાપ બિજલીયાની દીદી ઈ પરનું જરું ખડું જાખું પડવા હમણે હમણે તો 12 વર્ષનો બાલુડો છે મારી કડીની દીવી અને બેટા શું મને કડીની દીવીને મને નાથી અવલીની દીવીને મને હીરીની દીવીને મને ટપોરા મારો હમણે મારી ગુઢાની ભાગનારી ખેતરારી મારા દાદા નાથિયા જવલિયાની દેવી રે મારા બાપ બિજલિયાની ધોરી પસેલી નો વ્યવહાર આ મારી ગલી દેવી મારા બાપ હીરિયાની કદાચ હળકારકાની જગ્યા હોય કે કાશિયા ગાળાની જગ્યા હોય અને કદાચ મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માને પણ ઉગતની દીવી મેળવીને આમળે મારી મઘોડી ના ગાડિયા મારલી દીવી